દર્શક મિત્રો, આજ આપ સર્વેને હું એક એવા વ્યક્તિની વાત કરીશ જેને આપણે સર્વે ભારતના લોહ પુરુષ એટલે કે લોખંડી પુરુષ તરીકે ઓળખીએ છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ પણ સરદારની ઉપમા આપી હતી. આ સરદાર એટલે બીજું કોઈ નહીં, હું આપ સર્વેને શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે તેમની ગૌરવ ગાથા ગાવા માટે એકત્રિત થયા છીએ. તે આજનો મારો વિષય છે સ્ત્રી સ્વતંત્રના ખરા હિમાયતી એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ. 1929ના વર્ષની આ વાત છે, જ્યારે સરદાર પટેલ બિહારની અંદર ફરી રહ્યા હતા. તે જ દરમિયાન ચાલતા ચંપારણ સત્યાગ્રહને કારણે વલ્લભભાઈ ગાંધીજીથી આકર્ષાઈ નજીકમાં જ આવેલ ચંપારણની મુલાકાત આવ્યા. તે મુલાકાત દરમિયાન સ્ત્રીઓની દયનીય સ્થિતિ તેમના ધ્યાનમાં આવી. સ્ત્રીઓ જાણે કે કોઈ માણસ જ નથી તેમ માનીને તેની સાથે જે વર્તન થતું હતું તે જોઈ સરદાર કેમ ચૂપ રહી શકે. ઘોડાને પણ રેસમાં દોરવા માટે રફતાની જરૂર હોય છે, તેમ તે સમયે ભારત દેશને એક સાચા માર્ગદર્શન માટે એક આ સરદારની જરૂર હતી. ત્યારબાદ એક વિશાળ સભા ભરાઈને બેઠી હતી. તે સભાની અંદર સરદારને સાંભળવા માટે ખૂબ મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. સરદારે પોતાના પ્રવચનની અંદર ખેડૂતોને આડે હાથ લીધા અને જરા પણ સ્નેહ શરમ રાખ્યા વગર પોતાની વાત રજૂ કરતા કહ્યું કે તમે જે તમારી મા, બેન કે દીકરીને પડદાની પાછળ રાખો છો, તમે એમ સમજો છો કે તમે તેને સિંહનું રક્ષણ કરો છો? મને તો એમ લાગે છે તમે તેના સિંહનું રક્ષણ નહીં, પણ તમે જે અંગ્રેજ સરકારની ગુલામી કરો છો ને, ગુલામી આ બહેનો જોઈ ન જાય ને તેના દરથી તમે તેને પડદાની પાછળ રાખી છે. આજે હૃદયને વીંધી નાખે તેવા વાઘ થયા વેરાવતા સરદારે કહ્યું કે તમે જે તમારું જો ચાલતું હોય ને તો આ બધી બહેનોને કહી દઉં કે આવા બાયલાને ડરપોક પુરુષોની સ્ત્રીઓ બનવા કરતાં તેની સાથે છેડાઓ ફાડી નાખો. અને જે બ્રાહ્મણો આવા દીકરા કે દીકરીના કે ઢીંગલીના લગ્ન કરાવે છે તેઓ પણ કાંઈ રાક્ષસો કરતાં ઓછા નથી. અને જે મા બાપ આવા બ્રાહ્મણોની વાતમાં આવીને પોતાના દીકરાને દીકરીને લગ્ન કરાવે છે તેઓ પણ કાંઈ પશુઓ કરતાં ઓછા છે. એટલે મારે આજ કહેવાનું મન થાય કે લોહ પુરુષ की ऐसी छवि, लोह पुरुष की ऐसी छवि ना देखी ना सोची थी किसी ने, गरीबों के सरदार थे और दुश्मनों के लिए तलवार था वो, गरीबों के लिए सरदार थे और दुश्मनों के लिए तलवार था वो. આજે આપણો ભારત દેશ તો આઝાદ થઈ ગયો, ભારત દેશની સ્ત્રીઓ હજુ પણ ગુલામીની અવસ્થામાંથી બહાર નથી આવી. એટલા જ માટે પોતાના પરિવાર કે પોતાના આસપાસના પરિવારની અંદર જો કોઈ સ્ત્રીઓનું માન જળવાઈ રહે ને તે માટે બનતા બધા જ પ્રયત્નો કરવા જોઈએ.